आयव सर रे दयाळु दया करी रे आयव सर रे दयाळु दया करी रे टाड़वाने जन्म मरण ना ताप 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 रे वाहने चढ़ीने रे आवो छो मारा वाल मारे वाहने चढ़ीने रे आवो छो मारा वाल मारे नारायण नाम जपता जाप रे नारायण नो नाम जपता जाप रे आयव सर रे दयाळु दया करी रे आयव सर रे दयाळु दया करी रे अनेक ने आव्या रे अंत समे तेड़वारे अनेक ने आव्या रे अंत समे तेड़वारे साथे छे संत जन नो साथ रे साथे छे संत जन नो साथ रे एवा ते तमारा रे गुण अनंत अपार छे रे एवा ते तमारा रे गुण अनंत अपार छे रे सांबड़ता मा सर्वे थाय सनाथ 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 रे आयव सर रे दयाळु दया करी रे आयव सर रे दयाळु दया करी रे अधम जाति रे उदारी बहु नारी ने रे अधम जाति रे उदारी बहु नारी ने रे जेने निंदे शास्त्र वेद पुराण रे जेने निंदे शास्त्र वेद पुराण रे गुण ने अवगुण रे नाथ गणता नथी रे गुण ने अवगुण रे नाथ गणता नथी रे सरने आव्या नाचे श्याम सुजान रे सरने आव्या ना श्याम छे सुजान रे आयव सर रे दयाळु दया करी रे आयव सर रे दयाळु दया करी रे करुणा रसने रे प्रगट कर्यो कान जी रे करुणा
रसने रे प्रगट करो कान जी रे करवाने अनेक जननो उद्धार रे करवाने अनेक जननो उद्धार रे मुक्तानंद ना वाले रे महासुख आपियो रे मुक्तानंद ना वाले रे महासुख आपियो रे करी नित्य नवाला ने हविहार रे करी नित्य नवाला ने हविहार रे आयवसर रे दयाळु दया करी रे आयवसर रे दयाळु दया करी सर रे दयाळु दया करी रे हे आयव सर रे दयाळु दया करी रे सदानंद बोधि स्मित रुचिर पूर्णेन्दु वदनो प्रफुल्लम्बो जन्मच्छद सदृश शोभाक्षियुगल कृपापारावार श्रीत सकल जीवाति सुखदो महाश्रेयो मूर्ति जयति सहि नारायण मुनि वर्णिवेश रमणीय दर्शनम मंदहास रुचिराज्ञनाम्बुजम् पूजितं सुरनरोत्तमेर मुदा धर्मनंदनमहं विचिन्तये ओम अवतारिणे श्री स्वामी नारायणाय नमो नमः ओम श्री हरि कृष्णाय नमो नमः ओम श्री पूर्ण पुरुषोत्तमाय नमो नमः बोलो श्री स्वामी नारायण भगवान नी श्री हरि कृष्ण महाराज नी श्री घनश्याम महाराज नी जय बधाई भक्तों ने खूबे थी जय स्वामी नारायण वाला भक्तों सदगुरु मुक्तानंद स्वामी रचिता कीर्तन आ अवसर रे दयाळु दया करी रे मुक्तानंद स्वामी पोताने जयरे धाम में जवानो समय थयो त्यारे स्वामी आ कीर्तन जयरे लखे छे त्यारे स्वामीना लखेला इतिहास में एवं लखानू के स्वामीना हाथ में थी कलम पड़ी जाती थी स्वामी ने बहु वेदना थी महाराज नो वियोग स्वामी थी सहन थातो नहोतो महाराज धाम में गया महाराज ने इच्छा थी शरीर रह्यु हतु पण एक वर्ष पूर्ण थयु स्वामी ने अति वियोग थयो त्यारे स्वामी आ कीर्तन लख्यू महाराज ने खूब विनंती करीन प्रार्थना करी हे प्रभु तमे अनेक ने लेवा आव्या छो तो मने पण लेवा माटे तमे पधारो अने जारे स्वामी महाराज ने आर्त हृदय थी आ प्रार्थना करे छे त्यारे आपणे बे कड़ी आगळ आपणे जोईती कथावार्ता दरमियान अनेक ने आव्या रे अंत समय तेड़ वारे साथे संत जननो साथ भगवान अक्षरधाममांथी जारे पृथ्वी पर कोईने पण लेवा आवे छे त्यारे गरुड़ ऊपर आवे छे विमान ऊपर आवे छे हाथी लईने आवे छे घोड़ा लईने आवे छे अने अत्यारना कदाच भक्तों ने लेवा माटे सारी गाड़ी लईने पण आवशे कारण के अत्यारना युवानो होय बराबर तो एने तो सरस गाड़ी गमे जे वाहन गमे
એવું ભગવાન લઈને આવે. પહેલાંના લોકોને હાથી ગમતા, ઘોડા ગમતા, એમના હરિચરિતનો સાગરમાં નહોતું આવ્યું. વાત્સુર ખાચર મહારાજને કે અમે તો છે ને આ ઘટાડીયા હનુમાનજીને ભજીએ, કેમ અમને ઘોડા દે એટલે, અને તમે જો અમને દો તો અમે તમને ભજીએ. મહારાજ કે ભગવાનના ઘરમાં બહુ ઘોડા છે, ત્યાંથી લઈને હનુમાનજી તમને દે છે, સીધા ભગવાનને ભજો. એમ જે ગમતું હોય એ ભગવાન અંતકાળે લઈને આવે છે. ત્યાં સુધી સૂર્યાનંદ સ્વામીને એક લુહાર હતો, સ્વામીને દાતરડાની જરૂર હતી અને સ્વામીને એને દાતરડું બનાવીને આપ્યું. દાતરડું બનાવીને આપ્યું, હવે લુહારને તો શું ગમે, લોઢું. શ્રીજી મહારાજ અંતકાળે દાતરડું લઈને લેવા આવ્યા, એને ઓલો કે મારવા આવ્યા. મહારાજ કે મારવા નહીં, તારવા આવ્યો છું. હા, તે મારા સાધુને દાતરડું દીધું હતું ને, એ તને આ એક શાખ પૂરીને કે મારા સાધુને દીધું તો હું તને લેવા આવ્યો છું. આવી રીતે મહારાજ અનેકને અંતકાળે લેવા આવ્યા, એવા મહારાજના ગુણ અંતપાર છે. સાંભળતામાં થાય સર્વે સનાથ. કોઈ અનાથ હોય, જેને મા ના હોય, બાપ ના હોય, એને અનાથ કહેવાય. એમ જેને એમ હોય કે મારું અંતકાળે શું, એ અનાથ છે. અને ભગવાન સ્વામિનારાયણને મળેલો એમ કે અંતકાળે મારા મહારાજ આવશે, આપણે બધા સનાથ છીએ. જગત આખું અનાથ છે, આપણે સનાથ છીએ. જગતને ખબર નથી કે મૃત્યુ સમય આવશે ને છેલ્લો શ્વાસ ચાલતો હશે ત્યારે મારું શું થશે. સ્વામિનારાયણ સંપ્રદાયમાં તો હમણાં આગળ આપણે ઘટનાઓ સાંભળશું. મહારાજ અગાઉથી આવીને કહી જાય. તમને થાય કે અત્યારે કેમ બધાને બહુ કહેવા નથી આવતા, પહેલાં બહુ કહેવા આવતા. મહારાજ મહિના પહેલાં કહી જાય, વર્ષ દી પહેલાં કહી જાય, દી પહેલાં કહી જાય, કાલે લેવાવાનો હોય તો આજે કહી જાય. પણ આપણને થાય અત્યારે કેમ નથી કહેવા આવતા, કારણ કે અત્યારે જો કહેવા આવે ને તો આપણે જવા તૈયાર જ થઈએ નહીં. એટલે મહારાજ કે અત્યારે કયા વિના ઉપાડવા. પહેલાં મહારાજ કહીને ઉપાડતા, અત્યારે જે એવા સાચા હશે એની માટે તો મહારાજ આજે પણ કહેવા આવે છે. આજે પણ એને કહે છે કે આ દિવસે તને લેવા આવીશ. આજે પણ એવા છે, નથી એમ નહીં, અને એવાને કહીને લઈ જાય છે. પરંતુ પહેલાં મહારાજે લાગઠાવો કરુણારસ વર્ષાવ્યો હતો. આગળની કડી જે સ્વામી લખે છે, જે કડીથી આપણે કથા બાકી છે. અધમ જાતિ રે ઉદ્ધારી બહુ નારી ને રે, અધમ જાતિ રે ઉદ્ધારી બહુ નારી ને રે, જેને નિંદે શાસ્ત્ર વેદ પુરાણ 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 રે, ગુણ ને અવગુણ રે નાથ ગણતા નથી રે, ગુણ ને અવગુણ રે નાથ ગણતા નથી રે, શરણે આવ્યા ના શ્યામ સુજાન રે, શરણે આવ્યા ના શ્યામ રે સુજાન રે, અધમ જાતિ રે ઉદ્ધારી બહુ નારી ને રે, અધમ જાતિ રે ઉદ્ધારી બહુ નારી ને રે. ગમે તે જાતિ ના હોય, ગમે એવા અધમ હોય, એને ભગવાનમાં પ્રતીતિ હોય કે ના હોય, પણ મહારાજનો એક એવો નિયમ છે, કોઈ પણ રીતે યોગમાં આવ્યો એને ઉપાડવો, યોગમાં આવવો જોઈએ. હિન્દુસ્તાનના પરચાઓ નિષ્કુળાન સ્વામીએ લખ્યા. એ હિન્દુસ્તાનના પરચાની અંદર સ્વામીએ ધુવા ગામના એક હરિભક્તની વાત લખી છે. ધુવા ગામ હિન્દુસ્તાનમાં આવ્યું. એ ધુવા ગામનો એક બિંદો નામનો ભગત હતો, યુવાન બાળક, પણ ભજન બહુ કરતો ભગવાનનું. અને એની એક કાકી હતી. કાકી હતી ને એટલી પાકી હતી કે કલ્યાણના માર્ગની અંદર બિંદાને રોજ હેરાન કરે
કાકી કેવું બોલતી જો સાંભળો, બોલે અવડું રાખે છે આડું, દિયે વન વાંકે નિત્ય ગાડ્યું. વાંકું બોલે, સ્વામિનારાયણનું વાંકું બોલે, સત્સંગનું વાંકું બોલે, બિંદાનું વાંકું બોલે, અને રોજ ઉઠીને ગાળો દેવાની, ગાળ વિના એનો દિવસ ના જાય. આવી કાકી સૂતા બેઠકતા જાગતા એ જાપ, ખાતા પીતા વડે નિત્ય આપ. જેમ ભગવાનનો ભગત જાગે ઉઠે બેસે ત્યારે સ્વામિનારાયણ સ્વામિનારાયણ કરે ને, એમ આ બિંદાની કાકી જાગે ઉઠે બેસે સુવે એટલે સ્વામિનારાયણને ગાળો દેવાની અને બિંદાને ગાળો દેવાની. આ એનો જપ હતો. પાછી આખો દી શું બોલે, કહે બિંદો તે બગડી ગયો, કરી સત્સંગ સ્વામીનો થયો, એવું સહજાનંદમાં સુભાડ્યું, એમ કહી કહી દીએ ગાળ્યું. હું સ્વામિનારાયણ સ્વામિનારાયણ સ્વામિનારાયણ, હું સ્વામિનારાયણને આપી દીધું, હું સ્વામિનારાયણ તને દઈ દેવાનો છે, કાળા તારા ટીલા ટપકા કંઠી બધું તોડી નાખ, કઈ છે નહીં, બગડી ગયો છે, જે દિવસનો સત્સંગી થયો તે દિવસનો તમાકુ ખાતો નથી, રખડવા જા, બોલો એ બધું કરો તો સુધરેલા. આ જગતની અંદર તમે સત્સંગ કરો ને તો શું કે ખબર, જેટલા તમે પાકા થાઓ, જેટલા પાકા થાઓ, જેટલા તમે સત્સંગમાં ઊંડા જાઓ. હમણાં જ અમે વાત કરતા હતા વિનોદભાઈ, અમે ઉપર બેઠા હતા, મંડાળાના કિરીટભાઈ છે ને એમના પિતાજી, એમના માસા થાય, થકી પણ અમે એમની વાત સાંભળેલી. કિરીટભાઈએ પણ, હું મંડાળા ગયેલો ત્યારે મને વાત કરેલી કે પોતાના દીકરાના જ્યારે લગ્ન થયા, એટલે કિરીટભાઈને ત્યારે લગ્નની અંદર વરરાજા તરીકે મહારાજને બેહાડ્યા, મહારાજની મૂર્તિ રાખી અને પોતે વાજા પેટી લઈને કીર્તનો ગાય અને એવી રીતે સામયું કાઢ્યું છોકરાનું. જગત શું કે, શું કે આને, વ્યવહારમાં તો સમજો થોડું, વ્યવહારમાં તો સમજો. ભગત થઈ ગયા તે હું પણ, આપણે સાધુ થોડા થઈ ગયા છે. તમે સત્સંગી પાકા થતા જાઓ જેમ જેમ, એમ તિલક ચાંદલો પૂજા પાઠ માનસી, આ ખાવું આ ના પીવું આ ના જોવું, આવું બધું કરતા જાઓ. પછી સમાજની અંદર જઈને બેસો, જે સમાજની વચ્ચે તમે પહેલાં નીચે હાલતા હતા એની આરે હાલતા હતા, હવે તમને ભગવાનને સંતનો યોગ થયો, તમે એવો વિચાર કર્યો કે હવે મારે છેલ્લો જન્મ કરવો છે, મારે સત્સંગ કરવો છે, એટલે તમે તમારા લેવલથી અપ આવો છો, એટલે તમે જે સમાજની સાથે રોજ બેસતા હતા, રોજ ફરતા હતા, રોજ ખાતા હતા, રોજ જોતા હતા, તમે હવે સુધારા ઉપર જાઓ છો, એટલે ઓલો સમાજ તમને મેનુ મારશે, હવે બહુ મોટો ભગત થઈ ગયો, જોયો આવે, લે લે થોડું ખા પી. એવું કાંઈ હોય કાંઈ, સત્સંગ કરવાની અમે ક્યાં ના પાડીએ છીએ, મંદિર જવાની અમે ક્યાં ના પાડીએ છીએ, પણ આપણે થોડું લિમિટમાં રહેવાનું. આમ કહીને પણ આપણને સત્સંગમાંથી પાછા પાડે, પાછા પાડે. પરંતુ જે પાક્કો હોય, હવે રોજ કાકી ગાળો દે ઘરમાં, પણ બિંદો એવો કોઈ રીતે કોઈનું સાંભળવાનું નહીં, આ કાનથી સાંભળીને આ કાનથી કાઢી નાખવાનું, અને સત્સંગની કરવાની અંદર ક્યારેય પાછો ના પડે. કાકી એવી માથાની મળી છે તે પછી શું થયું જો, શ્વાસ ઉછવાસે એ જ સ્મરણ, કોને, કાકીને. કોનું સ્મરણ, બિંદાનું અને સ્વામિનારાયણનું, મહારાજનું, બેયનું. મહારાજને ગાળો દેવાની અને બિંદો બગડી ગયો એ રોજ રટન કરવાનું. બગડ્યો કોને લઈને, સ્વામિનારાયણને લઈને, સ્વામિનારાયણના સાધુને લઈને બગડ્યો. એટલે ગાળો સ્વામિનારાયણને એના સાધુને દેવાની અને બિંદાને દેવાની કે તું સુધરતો નથી. એ દેતા દેતા કાકીનો અંતકાળ આવી ગયો. બોલો, તોય થાકી નહીં આ ડોસી, જબરી કહેવાય, પાવરફુલ. તમારું થાક તો લાગી જાય. કેટલાક માણસો કેવા હોય, તમારી પાછળ પડે કે આ છોડી દે, સત્સંગ છોડી દે, તિલક ચાંદલો કાઢ નાખ, પણ તમે ના ડગો ને તો પછી એને એમ થાય કે હવે આમાં કાંઈ ફેર પડે એવો,
રહેવા દો, એને કાંઈ કહેવું નહીં આપણે. પણ ઘણા કેવા હોય કે મરતા સુધી થાકે નહીં, અને તમને સાચું કહું ને તો સત્સંગી મરતા, અરે કુસંગી મરતા સુધી થાકે નહીં. કુસંગી મરતી વેળાએ પણ જો એને એવું થાય કે આ સત્સંગમાંથી પડે એવો છે તો હજુ પાડવા મહેનત કરું, અને પાડી નાખે, વાર ના લાગે. સત્સંગ કરવાની અંદર તો બરાબર પાકી ગાંઠ મારીને નીકળવું પડે, ગાંઠ મારીને મીનનું ટીપું ઉપર. આ જન્મ છેલ્લો જ થવો જોઈએ, એટલું ટીપું મારીને જો નીકળ્યા હોય ને તો જ આ સત્સંગની અંદર પાકે પાકા સેફ રીતે બહાર નીકળી જવાય, નહીં તો ગમે ત્યારે સત્સંગની અંદરથી બહાર નીકળી જવાય. લોકોના મેનાટોના સાંભળીને સત્સંગમાં પાછા પડી જવાય, અને આવા તો કેટલાય આંખોએ જોયા છે કે પાછા પડી જાય, પાછા પડી જાય. અરે તમારે ક્યાં, અમે ધ્યાન ના રાખીએ તો અમારે બહુ મોટી નાથ હોય નાખી, તો ધારણા પારણા કરતા હોય, ચાંદ્રાયણ કરતા હોય, વ્રત તપ કરીએ ને તો અમને એવું કહેવાવાળા મળે, આવા સર્વોપરી ભગવાન મળ્યા ને હું તપ જીકે રાખો છું, કે ભગવાન મળ્યા પછી શું તપ કરું, આવા મોટા ભગવાન મળ્યા આવે તપ નહીં આવે તો સ્વામીના લાડવા ખાઈને લહેર કરવાની હોય, કે કેટલું તપ કર્યું ત્યારે તો સ્વામીને મળ્યા, અને હજુ ધારણા પારણા, હજુ ચાંદ્રાયણો, તો સ્વામીને મળવાનું કારણ હું તપ રે તીરથમાં હું કાંઈ ન જાણું, સહેજે સહેજે હું તો સુખડા રે માનું. બોલો તો તમને પાછા પાડ દે, પાછા પાડી દે, અને અંગમાં મળતું આવે તો ચોક્કસ પાછા પડી જાય. બ્રિજેશ ભગત કે આ વાત સાચી છે, બિંદાની કાકી રાત ને દિવસ ગાળો દે સ્વામિનારાયણ ભગવાનને, શ્વાસ ઉછવાસે એ જ સ્મરણ ભૂલી નહીં જ્યાં લગી આવ્યું મરણ, તૂટી નાળીઓ પીડાના પ્રાણ આવ્યા લેવા દીઠા જમરાન. કોણ લેવા આવ્યું, જમદૂતો લેવા આવ્યા, બોલો રા. કારણ કે આટલી બધી ગાળો ભગવાનને દીધી, આટલા જપ કર્યા, તો જમદૂતો કે આ તો અમારી ઘરાક જ છે. બહુ વાત નક્કી છે, તમે સત્સંગમાં બેઠેલા બરાબર સાંભળી લો. પતિ પત્ની હો, દીકરા દીકરી હો, મા બાપ હો, દીકરા દીકરીઓ, તમારો કોઈ પણ પ્રકારનો સંબંધ હોય સત્સંગમાં, તમારે કેવું હશે, તમારું જે આખું ફેમિલી હશે ને, એ ફેમિલીમાં કોઈ સત્સંગની અંદર અહીં હાલતું હશે, કોઈક સત્સંગમાં અહીં હાલતું હશે, કોઈ સત્સંગમાં અહીં હાલતું હશે ને કોઈ અહીં હાલતું હશે, કોઈક જ ફેમિલી એવું હોય કે પતિ પત્ની છોકરા બધા એક લેવલે હાલતા હોય, નહીં તો દરેકના લેવલ જુદા હોય. કારણ કે પાછલા જન્મોની સત્સંગની મહેનત દરેકની જુદી જુદી છે. કોઈ 100 જન્મથી મહેનત કરતો આવ્યો છે, કોઈ 1000 જન્મથી મહેનત કરે છે, કોઈ 1,00,000 જન્મથી મહેનત કરે છે ભગવાનને પામવા, કોઈ 1,00,000,000 જન્મથી મહેનત કરે છે, અને કોઈનો આ જન્મે નવો આદર પણ છે. હવે થાય શું, પતિ 1,00,000 જન્મનો મહેનત કરતો હોય અને પત્ની આ જન્મની ચાલુ થઈ હોય, એક ટ્રેક્ટરનું વ્હીલ અને એક સાયકલનું વ્હીલ, હું દશા થાય કહો તો, આને 1,00,000 જન્મથી આ મુમુક્ષુ ભગવાનને પામવા મહેનત કરે છે, આ એની પત્ની થઈ છે, પણ પત્નીને હજુ આ જન્મનો નવો આદર છે, હજુ એને આજ સુધી કોઈ દી સાધુ મળ્યા નથી, સત્સંગ મળ્યો નથી, કોઈ જન્મની અંદર એને પૂર્વે સત્પુરુષનો યોગ થયો નથી, એટલે એને ખબર જ નથી કલ્યાણ આવી રીતે થાય. એ સત્સંગમાં આવે છે, જાય છે, પણ પુરુષ 1,00,000 જન્મનો છે મેનતું, આ જન્મના છે. હવે આ બેને સેટિંગમાં સંસાર હલાવવાનો, બોલો કેમ ન હાલે. કોઈને પત્ની 1,00,000 જન્મથી મહેનત કરતી હોય અને પતિ આ જન્મનો હોય, કે પતિ 5 જન્મથી હોય, પત્ની 1,00,000 જન્મથી મહેનત કરતી હોય, કોઈને એવું હોય મા બાપ હજુ 10 જન્મથી મહેનત કરતા હોય અને એના દીકરા દીકરીઓ 1,00,000,000 જન્મથી મહેનત કરતા હોય, હવે તમારા દીકરા દીકરીઓ થયા હોય, તમે સત્સંગમાં આવો છો, કથા સાંભળો છો, પરંતુ તમારી પાસે એક એવી મેન્ટાલિટી કદાચ હોય કે સંતો બધું કે પણ એમાંથી આપણે આટલું લેવું જોઈએ અને આટલું ના લેવું જોઈએ, ખ્યાલ આવ્યો. કારણ કે આદર આપણો 10 જ જન્મનો હોય, 5 જ જન્મનો હોય, 50 જ જન્મનો હોય, અને ઓલાનો 1,00,000,000 જન્મનો છે, એના કારણે શું થશે, જેવું સંત બોલ્યા, જેવું શાસ્ત્ર વાંચ્યું, તરત ચાલુ થઈ જશે. હવે આપણને લાગે કે આ છોકરા છોકરીઓ બહુ વધવા લાગ્યા સત્સંગમાં, બહુ આગળ વધી ગયા. તમને એવું લાગે કોઈકના, તમે બેઠેલા હશો એમાં તમને કોઈક તમારા દીકરા દીકરીઓને જોઈને તમને એવું લાગતું હશે કે અમારા કરતાં આ વધારે આગળ છે, એવું લાગતું હશે. ક્યાંક કોઈક વાર તમને એવું લાગતું હશે કે મારા મા બાપ છે, મારી મમ્મી બહુ સત્સંગમાં આગળ છે, પણ મારા બાપ નથી એટલા.
કોઈ વાર એવું લાગતું હશે મારા બાપ બહુ આગળ છે, મારી મમ્મી એટલી સત્સંગી નથી. આ બધાનું કારણ શું? કારણ કે બધાના બેલેન્સ જુદા છે કલ્યાણના માર્ગના. એટલા માટે એટલું તો રાખવું જ કે આપણા કરતાં આપણા પરિવારનો જે શ્રેષ્ઠ સત્સંગના માર્ગે ચાલવાવાળો જીવાત્મા મુક્તાત્મા હોય એના જેટલું આપણે ન વર્તી શકીએ તો કાંઈ નહીં, પણ એને સપોર્ટ આપવો, એને પાછું પાડવા મહેનત કરવી નહીં. તું મારા લેવલમાં આવી જાય એમ, તારો કર એ બિચારો કરોડ જન્મથી જન્મ ધરે છે, એને ભગવાનને મળવું છે. આપણે ત્યાં દીકરા દીકરીઓ થયા કે આપણા મા બાપ થયા કે આપણા આપણા પતિ થયા કે આપણા પત્ની થયા, પણ એ આત્મા કરોડ જન્મથી ભગવાનને મળવા માટે તલપે છે. અને તમારો 10 જન્મનો આદર છે તો તમે એને ક્યારેય પણ તમારા જન્મોના ચક્કરમાં નાખવા મહેનત ના કરશો. તમે કરોડ જન્મની કસર ટાળીને એના જેવા થવા મહેનત કરો. આવું દરેક પરિવારોની અંદર એકાબીજાને સપોર્ટ આપવો, જે આગળ ચાલતા હોય ને એનો ગુણ લેવો કે મારા કરતાં બહુ સારા છે, મારા કરતાં મારા ફાધર બહુ સારું કરે છે, મારા કરતાં મારી દીકરી બહુ સારું કરે છે, મારા કરતાં મારી પત્ની બહુ સારું કરે, મારા કરતાં મારા પતિ બહુ સત્સંગમાં આગળ છે. પણ એમ ના કહ્યા કરું કે તમે તો બહુ બહુ જ કરો, બહુ કરો, બહુ કરો. અરે રે રે, આપણે તો આ સંસારમાં રહેવાનું કંઈ અર્થ જ ના રહ્યો, અર્થ જ ના રહ્યો. આવું ના કહેવું, કારણ કે દરેકની આદર જુદો જુદો હોય, દરેકનો આદર જુદો હોય. તમારે એવું હોય, અમારી અંદર એવું હોય, કારણ કે દરેક પાછળથી મહેનત કરતા આવ્યા છે. એની કેટલી મહેનત છે? ધ્રુવને 5 વર્ષે ભગવાન મળી ગયા તો શંકા થઈ કોઈને, ધ્રુવને 5 વર્ષે ભગવાન મળી ગયા, 5 વર્ષમાં ભગવાન મળી જાય? ભગવાને હાડકા બતાવ્યા, ધ્રુવના હાડકાના આખા પહાડો હતા. આટલા જન્મો એને તપ કર્યું છે ત્યારે 5 વર્ષે ભગવાન મળ્યા. આપણને લાગે 5 વર્ષના ધ્રુવને ભગવાન મળ્યા, પણ આગલા જન્મોની એની મહેનત કેટલી. એમ આ શરીર તો પુરુષનું સ્ત્રીનું આ તો બદલાયા કરે. આ શરીર કાંઈ એવું નથી, આ આત્મા એવો નથી કે દરેક વખતે પુરુષ જ થાય છે, આ આત્મા એવો નથી દરેક વખતે સ્ત્રી જ થાય છે. આત્મા તો જે શરીરમાં જાય એ શરીરની જે બંધારણ એ સ્ત્રી તરીકે ઓળખાવા લાગે, પુરુષ તરીકે ઓળખાવા લાગે, પણ આત્મા તો આત્મા જ છે, એ નથી સ્ત્રી, એ નથી પુરુષ. હમણાં જે ગરીબ ભગતે મને પ્રશ્ન પૂછ્યો તો, સ્વામી આ બહેનો હોય, બહેનોને તો સત્સંગ કરવાનો હોય દૂરથી, નજીકથી કરવાનો ના હોય. એ હરિભગતે મને પ્રશ્ન પૂછ્યો, સ્વામી બહેનોને સત્સંગ કરવાનો દૂરથી, હવે અંતકાળ આવે, આપણે તો જે મોટા પુરુષો મોટા સંતો, હવે સંતોની નજીક બહેનોને કોઈ દી જવાન ના હોય, કોઈ દી એને વાત કરવાની ના હોય, સંતોને એને જોવાના ના હોય, એ સંતોને જોઈ શકે પણ સંતો તેને જોતા નથી, એને મળતા નથી, એને એને વાત કરતા નથી, તો એનો અંતકાળ આવે તો એનું કેવી રીતે કલ્યાણ થાય? પ્રશ્ન એ બહુ વ્યાજબી પૂછ્યો, કારણ કે જે રટણ હોય અંધકાળે આવે. પણ આગળ આપણે પહેલું જ ચરિત્ર સારસા ગામના બાઈનું હમણાં સાંભળ્યું હતું જ્યારે આ કથા શરૂ કરી, ત્યારે બાઈને લેવા માટે જ્યારે મહારાજ આવે ત્યારે સંતો પણ સાથે આવ્યા. હમણાં આ ચરિત્રો આગળ આવશે, જો આપણે ચરિત્રો વાંચીશું તો, કે એને લેવા માટે જ્યારે બાઈઓને લેવાના હોય ત્યારે મહારાજ તો આવે જ છે, પણ મહારાજના સાધુ પણ આવે છે. તમને થાય કે એવું કેવું? એટલા માટે કે સ્ત્રીનો તો દેહ છે, એનો આત્મા સ્ત્રી નથી. એ સંતો જે સંતના રૂપમાં એને દર્શન આપે છે, અક્ષરધામના મુક્તો છે. મહારાજને જે કોઈ જીવાત્મા આ પૃથ્વી પર, સ્ત્રીમાં હોય, પુરુષમાં હોય, બાળકમાં હોય, યુવાનમાં હોય, પણ આપણને ભગવાનમાં અને ભગવાનના કોઈ મોટા સંતોમાં, અરે ભગવાનના ભક્તોમાં, કોઈ મોટા એવા એકાંતિક ભક્તોમાં આપણને હેત છે. અને આપણને એવું છે કે અંધકાળે મને આ સંત આ ભક્ત દર્શન આપે અને મને ધામમાં લઈ જાય મહારાજની સાથે. એ ભક્ત અને એ સંત આ પૃથ્વી પર હોય, અહીંથી એ ધામમાં ના જતા રહ્યા હોય, પૃથ્વી પર મનુષ્ય આકારે હોય ત્યારે જ આપણો અંતકાળ આવ્યો હોય, તો પણ આપણને મહારાજની બાજુમાં એ સંતના અને એ ભક્તના દર્શન થાય એવું મહારાજ જ સાયકલ ગોઠવે છે, દર્શન થાય અને લઈ જાય. અહીં આગળ જ્યાં સુધી આ શરીરમાં છીએ ત્યાં સુધી બધી ધર્મની મર્યાદાઓ જો પાડેલી હોય તો અંતકાળે બધું જ થાય. પણ જો ધર્મની દિવાલો અહીં તોડી નાખી હોય તો કોણ આવે? કાકીને લેવા આવ્યા છે. શ્વાસ ઉછવાસે એ જ સ્મરણ, ભૂલી નહીં જ્યાં લગી આવ્યું મરણ,
त्रोटे नाड़ियो पीड़ाना प्राण आव्या लेवा डेठा जमरान जमदूतो केवा छे जो हांबड़ो अति काड़ा रिसाड़ा विकराड़ क्रोधवाड़ा करूर कोपाड़ एवा डीठा जमा दूत जारे देवी देवने संभार्या त्यारे जमदूत देखाय ने एटले जीव ने तरत ज भगवान नु भजन करवानी इच्छा थई जाय आम तो करवा जेवू एवुं छे महाराज ने पण आपणे शुं करीए आपणे भगवान नहीं ने बाकी 15 वर्ष 16 वर्षनी समजण आवे ने एटले एक वार जमदूत बताई देवाना बीजी वार जरूरत नहीं બીજી વખત જરૂરત નહીં શાસ્ત્રમાં એનું વર્ણન લખ્યું છે ને એ વર્ણન ખાલી સાંભળે ને ગુરુજી કહેતા વિદ્યાનગરમાં ગુરુજી કથા કરતા હતા અને એક પાર્ષદ થવા આવેલા સાધુ થવા આવેલા એક પાર્ષદ અને કથા સાંભળી બપોરે કથા સાંભળીને હોઈ ગયા યમદંડની કથા સાંભળીને યમદૂતોનું વર્ણન આવ્યું રીતસર ઓલાને સ્વપ્નમાં યમદૂત દેખાયા ધોત્યું બગડી ગયું યમદૂત એટલે શું એ તો ખાલી આપણે તા સ્વામી અને ભગવાનના આશ્રિત થયા ને એટલે આમ યમદૂતની નામ બધી વાતો આમ સામાન્ય રીતે કરી નાખીએ બાકી યમદૂતનું જે વર્ણન લખ્યું છે યમદંડ જે ગ્રંથ લખ્યો છે સ્વામીએ આધારણ સ્વામીએ જે યમદૂતોના ચિત્રો બનાવ્યા છે જ્ઞાનબાગમાંથી કાંજી ભગતે બુક બહાર પાડેલી છે અને એક એ જે યમદૂતોનું ચિત્ર છે ને એ ખાલી કોઈ જોવે ને ખાલી ચિત્ર જોવે ને તોય કલ્પના થઈ જાય કે આ અને મોટા સંતોએ લખ્યું હોય ને મોટા સંતોએ આટલો દાખલો કરીને એ સમયે પેઇન્ટિંગ કરીને દોર્યા હોય ચિત્રો કયા પાપનું શું ગુનો અને એ ગુનો થાય તેને કયો દંડ આપવાનો જમપુરીમાં એ તમામ શાસ્ત્રમાં લખેલું છે અને એ પ્રકારના જીવાત્માઓને દંડ ભોગવવા પડે છે એમાં તો ભગવાનનો ભગત થયો એ ફાવી ગયો કારણ કે એને દંડ ભગવાન પોતે આપે છે એ જમદૂત પાસે ન જ જતો આપણે ગુનો કરીએ ને તો આપણને દંડા સ્વયં રાજા મારવા આવે પ્રજાના મારે ભગવાન જ આપે આપણને એક સોટી મારવાની તો હો મારે પણ મારે ભગવાન એના કરતાં સુધરી જઈએ ને તો પ્રોબ્લેમ જ નહીં આપણે જો સુધારા પર આવી જઈએ કાંઈ જ જે ભગવાનને નથી ગમતું આમ નક્કી કરવું મારું આયુષ્ય અત્યારે કેટલું છે કેલ્ક્યુલેશન તમે કરો ને સંસારમાં છો તમે અમેરિકામાં આવ્યા હો આટલા વર્ષ થયા હોય તમારા છોકરાઓ મોટા થતા હોય તમારું કેલ્ક્યુલેશન હોય આટલા વર્ષ પછી આ સ્ટોરમાંથી આટલું કમાશું જોબમાંથી આટલું કમાશું આટલા મૂકી દેશું છોકરો પરણશે પછી આટલું વધશે સોશિયલ સિક્યુરિટીનું આટલું આવશે આટલું આમ કરશું આ બધું જ આયોજન હોય છે ને કે હું ખોટું કહું છું કે સીધું આમ હાલ્યા જ જાઉં છો ના હાલ્યા જતા હો કેટલું આયોજન હશે કેટલું આયોજન અરે દાદાઓ થઈ ગયા હશે ને દાદાઓ હજુ ત્રીજી પેઢીને કેવી રીતે આપણે સેટ કરીને જશું એ વિચાર લીધું હશે પ્લાનિંગ આપણી પાસે વ્યવહારનું તમામ પ્લાનિંગ છે એમ આધ્યાત્મનું કોણ પ્લાનિંગ કરવાનું મારું આયુષ્ય કેટલું આટલું શરીરમાં રોગ કેટલા છે અત્યારે સ્વસ્થ છું હા તો સ્વસ્થનો સ્વસ્થ જ રહેવાનો છે આટલા વર્ષ સુધી હા માનો 50 વર્ષે બહુ સરસ છું સશક્ત છું હા 70 વર્ષે કદાચ પ્રોબ્લેમ થાય અને આયુષ્ય વધુમાં વધુ કેટલી હશે અનુમાન કરવાનું આ કોઈને ખબર તો છે નહીં લખ્યા બી તો છે નહીં ક્યાંય લખી છે દેખાતી નથી સિક્રેટ રાખી જ ભગવાને તો મારી આયુષ્ય માની લો 80 વર્ષ છે 90 વર્ષ છે ઓકે 50 થયા છે 40 વર્ષ બાકી છે જેટલું જીવવાનું તેમાંથી અડધા ઉપરના વર્ષો જતા રહ્યા છે હવે જેટલા રહ્યા છે એમાં ભગવાનને નથી ગમે એવું કેટલું રહ્યું છે આટલું મારે આટલા વર્ષમાં કાઢવાનું છે એની માટેનો સમય કેટલો રાતના 10 કલાક ઊંઘવામાં જાય 8 કલાક જોબમાં જાય 2-3 કલાક વ્યવહારમાં જાય તો આ ટાળવા માટેનો ટાઈમ કેટલો આની પાછળ વિચાર કરવાનો ટાઈમ કેટલો આની પાછળ હું ફાળવી શકું એટલો સમય કેટલો હવે મારે કેટલી મહેનત કરવી જોઈએ અને પછી એનો હિસાબ કાઢીને મંડે ને ત્યારે છેલ્લા શ્વાસે કામ પૂરું થાય નહીં તો પાછા ફરી મહેનત કરવાની ફરી યોગ ફરી કથા સાંભળવાની ફરી કથા કરવાની ફરી ચોખ્ખા થઈને પછી ભગવાનના ધામમાં જવાનું એટલું બહુ ફાયદો છે આપણા માથે નથી જમપુરી આપણા માથે નથી લખચોરાસી લક 84 ને જમપુરી ભગવાનની દયાથી ભગવાનના શરણે આવવાથી ટળી ગઈ છે પણ કચાશ જો આપણે ધ્યાન રાખીને હિસાબ જો કરતા હોઈશું સાવધાન થઈને ચાલતા હોઈશું કસર રહેશે તો પ્રથમના 70માં પ્રમાણે ભગવાનને મોટા સાધુ ટાળી નાખશે પણ આપણી મહેનત જ નથી આપણો કોઈ હિસાબ જ નથી તો ભગવાન કહેશે કે વાંધો નહીં ફરી વખત મહેનત કરો ફરી
ફરી ઓર એક વખત અને ફરી એક વખત પાછા પ્રેક્ટિસ કરવા મોકલશે. માટે છેલ્લો જન્મ કરવો છે એવો નિર્ધાર કરીએ તો વાંધો ના આવે, જે નથી ગમતું ટાળી નાખીએ. કાળાને રિસાળાને વિકરાળ જમદૂતો આવ્યા, દેવી દેવને હંભાર્યા, ભેગધારીઓને હંભાર્યા, પણ કોઈ આવ્યું નહીં. પણ કેને કરી નહી સાય, ડોસી પડી મહા દુખ માય, મારો મારો કરે જમરાન, ડારે દોષી થઈ છે હેરાન. પછી તે સમે સ્વામી સંભાર્યા, આળો દેતી હતી ને બધાને, બીજા બધાને સંભાળી લીધા. પછી થયું કે આ બિંદો વારે વારે સ્વામિનારાયણ સ્વામિનારાયણ કરતો હતો ને કે સ્વામિનારાયણ અંતકાળે લેવા આવે ને સ્વામિનારાયણ જમદૂત, સ્વામિનારાયણ બોલે તો જમદૂત ના આવે. હાલો ને છેલ્લે એ ટ્રાય કરી લઈએ. આમે મારો છે બરાબર, બે બાજુ મરો હોય, આ બાજુ જાવ તો કૂવો હોય અને આ બાજુ વિંધે એમ હોય, તો એક બાજુ તો મરવાનું જ છે. તો માણસ કૂવામાં આમ જઈને વિંધાવું, જો બચતો નીકળી જવું એમ જાણીને આને વિચાર, આમે આ તો આ કાળા વિકરાળ તો આમે હટતા નથી, આટલા બધાને ખબર. હાલો ને સ્વામી એનો છેલ્લો ટ્રાય કરી લઈએ. જેને ગાળો દીધી હતી, જેને ગાળો દીધીશ, આખી જિંદગી ગાળો દીધીશ, એટલું નહીં મરતા સુધી ગાળો દીધીશ. પણ ભગવાન સ્વામિનારાયણ કેવો કરુણાનો સાગર છે જો. એને મહારાજને સંભાળ્યા કે બિંદાના ભગવાન, મારા નહીં, કોના, બિંદાના ભગવાન સ્વામિનારાયણ જો તમે સાચા હો તો મારી આ સમે રક્ષા કરો. અને ડોસીએ જ્યારે વારંવાર આવો ઉચ્ચાર કર્યો ત્યારે ત્યારે ડોસીએ વારંવાર કર્યો સ્વામી નામનો ઉચ્ચાર. સ્વામિનારાયણ સ્વામિનારાયણ કરવા લાગી. આવ્યા અલબેલો એહવાર, પોતા સાથે સખાય સવાર. ત્યાં તો ભગવાન સ્વામિનારાયણ આવી ગયા. આ મહારાજની દયા છે, વિચારો, ગાળો દે એને અંધકાળે લેવા આવે. આ ભગવાન સ્વામિનારાયણ, આવા મોટા મહારાજ મળ્યા આપણને, મળ્યા. આપણે ગાળો તો નથી દેતા ને ભગવાનને, ગાળો તો નથી દેતા ને. આપણી કોઈ કસર હોય ને તો આવો પરચો યાદ રાખવો, અને કસર હોય અને મહારાજ કે તને તો ઘાનીમાં પીલવો જ પડશે, ત્યારે મહારાજને કહેવાનું, મહારાજ બિંદાની કાકી જેવા તો નથી, અમે કંઈ ગાળો જ નથી દીધી તમને. હા, અમે કીધું હશે ક્યારેક કોકને કે બહુ વધારે સત્સંગ ના કરશો, માપનો કરો, એમ કીધું હોય કદાચ. પણ અમે એવું નથી કીધું મહારાજ કે સ્વામિનારાયણ ખોટા, આવું તો કીધું હોય. તમે અહીં બેઠા છો, તમારાથી જે બહુ ઊંચા લેવલે હાલતા હશે તમારા પરિવારમાં, ખાસ કહો, આમ તો બીજાને તો ના કહેવાય આપણાથી, પણ પરિવારમાં હોય અને તમારાથી બહુ ઊંચા હાલતા હોય તો કદાચ આ સભામાં કંઈ બધા એવા નહીં બેઠા હોય કે કોઈ ક્યારેય કીધું જ ના હોય. કોઈકને તો કીધું જ હશે, થોડું માપમાં રાખો. સમજા, સત્સંગ કરવામાં કંઈ વાંધો નથી, પણ માપમાં કેવી રીતે, બાપમાં, બીજે કોઈ જગ્યાએ માપની જરૂર નહીં, પણ સત્સંગમાં શાની જરૂર છે, માપની જરૂર છે. વધારે નહીં કરવાનું, માપનો કરવાનો. બિંદાની કાકીએ મહારાજને સંભાળ્યા, ત્યાં તો મહારાજ આવ્યા રથ લઈને. અને આવ્યા ડોસીને પાસે દયાળ, દેખી જમ ભાગ્યા તતકાળ. પછી ડોસીએ કર્યા દર્શન, કરે સ્તુતિ કહે ધન્ય ધન્ય. અહો પતિત પાવન ટેક, મારો ન જોયો અવગુણ એક. આ સામે સાય કીધું છે મારું, તે તો બિરુદ સંભારી તમારું. તમે બિરુદ તમારું પાડ્યું જીવન જાણું છું, જોયું નહીં કર્તવ્ય અમારું જીવન જાણું છું. રોજ ગાતા હોય ને તો આવું ના થાય. આ તમે આજે જ ગાવ છો, રોજ નથી ગાતા. રોજ ગાતા હોય ને તો હું આમ બોલું ત્યાં તમારી આમ જીભ તરત હલવા લાગે. આવું તો ગાયા જ કરવું જોઈએ. તમે બિરુદ તમારું પાડ્યું જીવન જાણો છો, તમે બિરુદ તમારું પાડ્યું જીવન જાણો છો,
जोयु नहीं कर्तव्य मारो जीवन जानो छो। मारो गर्भवास त्रास टाड़ो जीवन जानो छो। ते तो आड़ो आंक जवाड़ो जीवन जानो छो। मारी मरण टानानी मोड़ी जीवन जानो छो। वड़ी भवसागर नी होड़ी जीवन जानो छो। आज सोधी पण मारी जीवन जानो छो। राखो छो खबर सारी जीवन जानो छो। आवी कड़ियों मोढे करीन गाया करो, भगवान ने रोज संभळाया करशो ने तो भगवान कोई दी बिरुद भूले ज नहीं। भगवान ने रोज कान में एक बार तो नाखी देवानुं बिरुद तमारू कर्तव्य अमारू जोवानी जरूर नथी। तमारू बिरुद शुं छे? अंत काळे मारा जन ने जरूर मारे आवुं, बस तमारे तमारू बिरुद हाचवानुं, बाकी अमारू कर्तव्य तमारे जोवानुं। बोलो, अमारू कर्तव्य तमारे जोवानुं नहीं, एटले आपणे बधुं ज ना फावे एवुं करवानुं। कर्तव्य नहीं जोवानुं एटले महाराज ने एम कहेवानुं, महाराज अमे तो नाना बाळक छीए, अणहमजू छीए, कदाच अमारथी भूलथी कंईक थई जाय, भूलथी कंईक भूल थई गई होय, कंईक भूलाई जाय महाराज तमारी आज्ञा, क्यारेक तमारुं भजन भूलाई गया होय तो प्रभु राजी रहेजो। अमारा कर्तव्य बाजू ना जोता, छोरू क छोरू थाय, मावतर को मावतर ना थाय, आम महाराज ने रोज प्रार्थना करवी, जेनाथी शुं थाय फायदा एना घना छे। आ बधी हूँ तमने जे वात करूँ छूँ, हूँ खाली तमने थियरीनी वात नथी करतो, आ प्रेक्टिकल वात करूँ। तमे रोज आ कड़ी भगवान पासे आवी कड़ियों बहु प्रेम थी, बहु आर्त भावे भगवाननी पासे गाया करो, एनू एक फीलिंग आवे छे। शू फीलिंग आवे छे खबर छे? भगवान मारी साथे छे, भगवान मारी साथे छे, भगवान मारी साथे छे, महाराज मारी साथे छे, आनू फीलिंग आवे छे। ए जे फीलिंग ये आपणे आ सत्संग करीने अनुभववानुं छे। आ सत्संग सभाओ करीने तमे दान धर्मादाओ करो छो, तमे रात ने दिवस तन मन धननी सेवा करो छो। अमे लोको आ भेख लीधो छे ए पुरुषोत्तम नारायणना फीलिंग माटे लीधो छे। फीलिंग થવું જોઈએ, આપણને ટચ થવું જોઈએ કે પુરુષોત્તમ નારાયણ છે અને મારી સાથે જ છે, હરેક મારી ક્રિયામાં જાગતા બેસતા ઉઠતા ખાતા પીતા નાતા ધોતા બોલતા ચાલતા બધી જ જગ્યાએ મહારાજ મારી ભેગા જ છે। આર્યા મહારાજ, આર્યા મહારાજ, આર્યા મહારાજ, આર્યા મહારાજ, આ આપણા શ્વાસમાં થવું પડે, અને એ થવા માટેનો ઉપાય એક જ છે। એ ઉપાય તમે ગમે એટલી કથા વાર્તા સાંભળો, હું ગમે એટલી કથા વાર્તા કરું, એનો ઉપાય નથી, એમાંથી ઉપાય ગોતવાનો છે। ઉપાય ગોતી અને મહેનત તો આપણે જ કરવી પડે। રસોડામાં રસોઈ બનાવી દીધી, તમારે પેટ ભરવું છે, ત્યાંથી વરાળા મોકલવામાં આવે, પેટ ભરાય, સરસ મજાના ભજીયા બનતા હોય, બરાબર ગોટા બનતા હોય, દાદા મોહનથાળ બનતો હોય, સુગંધ આવતી હોય, તો સુગંધથી પેટ ભરાય? એ તો ન્યા જઈને પ્લેટ લેવી પડે, ઓલો બે મૂકે તો કહેવું પડે ભાઈ પાંચ છ મુખ હું બે મૂકેશ, અને પછી ચટણીમાં બોળીને પોચા રૂ જેવા હોય, આવડતા હોય તો, નહીં તો લાકડા જેવા થાય, હા માથું તોડે એવા ભજીયા છે ને, ના આવડે તો લાકડા જેવા થાય, માથું તોડ નાખે કલાક પછી જો લીધા હોય તો, પથરાન જગ્યાએ કામ લાગે, અને પછી જમો અને એનો ઓળકાર આવે ત્યાર લાગે કે ભાઈ કંઈક જમ્યા। એમ આ કથા વાર્તાને સત્સંગમાંથી ગ્રહણ શું કરવાનું છે? આવી ભગવાનને લગતી કડીઓ હોય ને, જે ભગવાન સાથે ડાયરેક્ટ ટચ કરી દે આપણને, કીર્તનો હોય એવા, જે ભગવાન સાથે ડાયરેક્ટ આપણો કોન્ટેક કરી દે, આપણને જે ગમતું હોય, જે કીર્તન ગમે, જે કડીઓ ગમે, એને હાલતા ચાલતા ખાતા પીતા ગાયા જ કરો, ગાયા જ કરો, ગાયા જ કરો, અને જે મૂર્તિ આપણને સાંભળતી હોય સહેજે, ઘનશ્યામ મહારાજ સાંભળતા હોય, વરતાલવાસી હરિકૃષ્ણ મહારાજ સાંભળતા હોય, ગુરુજીના ઠાકોરજી સાંભળતા હોય, જે મૂર્તિ આપણને આમ તરત જ ફિલિંગ થાય, એ મૂર્તિને ધારીને એ કડી એ મૂર્તિના ચરણારવિંદમાં અર્પણ કર્યા કરો। એ કરવાથી એ મૂર્તિ સતત સાથે અનુભવાશે,
સાથે ફિલિંગ થશે, એટલે થશે શું, આપણને ગમે એવું દુઃખ આવશે, વાદળ જેવું દુઃખ આવશે, અથવા તો આપણી પાસે અતિશય સુખ આવશે, આપણી પાસે અતિશય સ્તુતિ આવશે કે આપણી પાસે અતિશય નિંદા આવશે. આપણે રોડપતિ હોઈશું કે કરોડપતિ હોઈશું, આપણી પાસે સંપત્તિના ઢગલા હશે કે આપણી પાસે રામપત્તર આવશે, આપણે હાથીએ બેઠા હોઈશું કે પગપાળા ચાલતા હોઈશું, આપણે જેલમાં હોઈશું કે આપણે વસ્તીની વચ્ચે મોટા મહારાજાની જેમ બેઠેલા હોઈશું, પણ બધી વાતમાં મારા મહારાજ મારી હારે છે, આવું ફિલિંગ થશે. અને એનું જે બળ, એની જે હિંમત, એનો જે આનંદ, એની જે શાંતિ, એની જે ખુશી, એ તો કેવી છે, ગુંગે ગુળ ખાધો. મૂગાને તમે ગોળ ખવડાવો, મૂગાને તમે કંઈક શેરડીનો રસ, તો શું કે, શું કે મૂગો, શું કે મને કહો તો, કેવું લાગ્યું ભાઈ? બસ તમે બહુ કહો તો આંખ બંધ કરી ગઈ નામ આમ કરે, રાઈટ? પણ બીજું શું કે, શું કે? એવી રીતે જે ભગવાનનું ફિલિંગ છે ને, એનું વર્ણન જીભથી નથી થાય એવું. એ હૃદયનો, હૃદયનો ભાવ છે, એ હૃદયનો તાર છે, અને એ કરવા માટે આપણો જન્મ છે. આ વાતને હું વારે વારે, તમે જોશો કે હરિચરણ સાગરની કથા કરતો હોય, બીજી કરતા, હું આ વાતને વારે વારે દોહરાયા જ કરું છું. શા માટે? આપણા માણસમાં ફિટ થવું પડે કે ભગવાનનું ફિલિંગ, કારણ કે ભગવાન આપણાથી દૂર છે જ નહીં. આપણે માનીએ છીએ કે ભગવાન બહુ દૂર છે, આવવાના છે. આવવાના ક્યાં છે? છે જ, આવવાના નથી, છે જ. અંતકાળે આવો છો, જીવન જાણું છું, રથ વેલ વિમાન લાવો છો જીવન. તે રથ વેલ વિમાન કંઈ ભગવાન આમ લઈને આવે છે એવું નહીં, એ તો આપણી સાથે જ છે, ફક્ત એક ફીલ કરાવે છે કે હું આવ્યો. બાકી જે છે જ, એ આવવાના ક્યાંથી હોય, કોમન? આપણી સામે જ છે, એ આવવાના જ ક્યાં? આપણા આત્મામાં જ છે, આવવાના જ ક્યાં? એ તો છે જ, ખાલી બતાવે છે કે જેનાથી આપણને આમ એક રાહ જોવાય. પ્રેમાનંદ સ્વામીના કીર્તનો ને બધા બહુ સરસ કીર્તનોના ભાવ છે, પણ હાલો હું આગળ હાલું તમને. અતિ કાળાને આવા જમદૂતો આવ્યા, જ્યારે આને પ્રાર્થના કરી ત્યારે મહારાજ આવ્યા, મહારાજ આવ્યા ને ત્યારે એ ડોશીએ કીધું, હે પ્રભુ, તમે તમારું બિરુદ પાડ્યું. આવી રીતની પછી ડોશીએ સ્તુતિ કરી, એમ કરી સ્તુતિ જોડી નાથ, તજી તન ચાલી હરી સાથ, સર્વે લોક કહે ધન્ય ધન્ય, આવડોશીયું ડોશીનું પુણ્ય. બોલો તો તમે નક્કી કરો, હાલો ડોશીનું શું પુણ્ય? ગાળો દીધીએ, રોજ ઉઠીને સ્વામિનારાયણને ગાળો દીધીને, સ્વામિનારાયણના નામે હવારમાં નહીં, પેલી પ્રભાત ફેરી નીકળે. ગુરુજી કથામાં ઘણી વખત એ વાત કહે, ખબર ને, હવારમાં પ્રભાત ફેરી નીકળે ને પછી પેલા જે બધા સૂર્યવંશીઓ હોય ને, કુંભકર્ણના અવતારો, સમજ્યા? ખાસ તો રવિવારે ખબર પડે, એ તો તમે તો જોબેથી થાકેલા હો, શનિવારે રવિવારે જોબે થાકેલા હો, એટલે હોય. અમારે એક ભગત છે, તે ભગતને મેં એક દિવસ સાંજે 4 વાગે ફોન કર્યો. કેટલા વાગે? સાંજે 4 વાગે. સાંજે 4 વાગે ફોન કર્યો, ભગત કેમ છે? સ્વામી જય સ્વામી. એટલે ભાઈ શું થયું, બીમાર થઈ ગયા છો? ના ના સ્વામી, હૂતો હતો. હૂતા હતા ભગત? હા, હૂતો હતો. તે હૂતા હતા તે ભગત, તમે કેટલા વાગે સૂઈ ગયા હતા અને ક્યારે સૂઈ ગયા હતા? સ્વામી રાતે 2:30 વાગે સૂઈ ગયો હતો, તે હજુ ઉઠ્યા જ નથી, આજનું હવાર પડ્યું જ નથી. તો કે ઓલે અમારી હાંજ પડવા આવી, હજુ આનું આજનું હવાર નથી પડ્યું. બોલો, આ હકીકત નથી કહેતો, કદાચ આ સભામાં બેઠા હશે તો એને હૃદયમાં ફીલ તો થાય, સ્વામીનો ફોન આવ્યો તો મને. હું ગપગોળા નથી લગાવતો વ્યાસપીઠેથી, મને ખબર હોય ગ્રંથ હાથમાં છે, હકીકત કહું છું. મેં કીધું અમારી હાંજ પડવા આવી, બીજા ટંકનું ભોજન કરીને ઊંઘવાની તૈયારી કરીએ, ત્યારે હજુ તું જાગ્યો નથી? ના, હજુ તો હવાર જ નથી પડ્યો. આવા સૂર્યવંશીઓ હોય તો એને ના ખબર પડે, સમજ્યા ને? પણ ભગવાનનું ભજન અને ભગવાનની અંદર સતત આપણે જોડાવવું જોઈએ. પરચો ભગવાને આવો ડોશીને આપ્યો, ડોશીનું પુણ્ય શું હતું? એને ગાળો દીધી. બસ આવા સૂર્યવંશીઓ ને કુંભકર્ણો હૂતા હોય, ત્યાં પ્રભાત ફેરી હવારમાં મંજીરા વગાડે, કેવું થાય કહો તો? મારા પિતા સ્વામિનારાયણ હવારમાં સ્વામિનારાયણ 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 કરવા નીકળી પડે, હોવાય નથી દેતા. હૂતા નથી અને હોવા દેતાય, પણ કોણ? સ્વામિનારાયણ. કામ થઈ ગયું. બસ એક વખત આ તિલક ચાંદલો આપણે કરીએ ને તો ઘણાને શરમ આવે, કેમ?
હારો જે હોય કે સ્વામિનારાયણ આવે, સ્વામિનારાયણ સ્વામિનારાયણ, તો સારું સ્વામિનારાયણ કહે તો એનું કલ્યાણ થાય. તિલક ચાંદલો કર્યો હશે તો થશે. પૂછે ને તમને વારે વારે, આ શું છે, આ શું છે, આ શું છે? ભાઈ મારા ભગવાન સ્વામિનારાયણ એનો સિમ્બોલ છે, તુંય લગાવી લે હાલને. એ કહેવાની અંદર એનું બીજબળ થાય છે. બીજબળ ટોલટેક્સ ઉપર કેટલાય આપણે હરિભક્તો છે, તમે ગાંડા ગણો એવા. એ હરિભક્તો ટોલટેક્સ આપતા હોય ને તો ટોલ આપીને જય સ્વામિનારાયણ. હવે આપણે કે હવે એને જય સ્વામિનારાયણ તો ખબર પડતી નથી, કઈ નહીં સ્વામી, બીજ રોપાઈ ગયું ને કે જય સ્વામિનારાયણ એના કાનમાં, એને ભલે ને સાંભળ્યું નહીં. ઓલા કે ને થેન્ક યુ નાતે તો આ થેન્ક યુ કહીને કે જય સ્વામિનારાયણ એમ. હવે ઓલાને સામેવાળા ટોલટેક્સવાળાને તો ખબર જ ના પડે ને જય સ્વામિનારાયણ શું છે, પણ એના કાનમાં નાખી દેવાનું સ્વામિનારાયણ. આ કામ આપણે કરવાનું છે. બીજાના કાનમાં નાખવાની ટેવ પડે તો પછી પોતાને કેટલી ટેવ હોય, કેટલી ખેવ ના હોય, પણ શ્રીજી મહારાજ કેટલા દયાળુ, આ ડોશીના કર્તવ્ય બાજુ ના જોયું લેવા આવ્યા. અહીંયા આગળ નિષ્કુળાન સ્વામી લખે છે, આ તો પરચો પૂર્યો ભગવાને, હશે મૂરખ તે નહીં માને. આ વાતને કોણ નહીં માને? મૂરખ નહીં માને. કે આવું હોય, આવું જ હોય. આની અંદર બુદ્ધિ, ભગવાનના માર્ગમાં બુદ્ધિને પાછળ મૂકવી પડે. બુદ્ધિ જો આગળ હાલી, હરિચરિતામૃત સાગરની કથા કાલે આવશે સવારની અંદર, જે 7:30-8:15 એ કથા તમે સાંભળશો. એ કથા સાંભળ્યા પછી સોમવારની કથા સાંભળજો. કાલે કથા સાંભળો ભાઈ, સોમવારની કથા. ખ્યાલ આવે કે કેટલું મુક્તાનંદ સ્વામી જેવા સદગુરુ છે. પણ મુક્તાનંદ સ્વામી જે કાલે રજૂઆત કરશે, રજૂઆત કર્યા પછી જે પોતાની રજૂઆતને શ્રીજી મહારાજ આમ ઠોકર મારશે, અને મુક્તાનંદ સ્વામી પછી જે સમજણની વાત મહારાજ આગળ કરશે, ગજબની વાત. મોટા મોટા પરમહંસોએ ભગવાનની પાસે પોતાની બુદ્ધિને પાછળ મૂકીશ. હું ઘણી વખત આ વાત કહું છું, મારા જીવનની અનુભવાત્મક છે, મને એમાં સુખ ને શાંતિ છે, એટલા માટે કહું છું. ભગવાન, મોટા પુરુષ, પછી આપણો આત્મા અને બુદ્ધિ આપણી પાછળ. ભગવાન, મોટા પુરુષ આપણને જેમાં પ્રતીતિ હોય, જ્યાં પ્રતીતિ હોય પૃથ્વી પર, એવા મોટા પુરુષ, એના પછી આપણો આત્મા અને એના પછી આપણી બુદ્ધિ. કલ્યાણ માટે બુદ્ધિની જરૂર કેટલી છે, એક વખત ભગવાનને ઓળખી લો, આ સર્વોપરી ભગવાન છે. 1 કરોડ વખત જેને સત્પુરુષ માનવા છે એને બરાબર બધી બાજુથી જોઈને ઓળખી લો, આ સત્પુરુષ છે. બરાબર બધી રીતે ચેક કરીને તપાસીને ઓળખી લો, પૃથ્વી પર જ્યાં મળે ત્યાં ઓળખીને, પછીથી બુદ્ધિને આપણી પાછળ મૂકવાની. ભગવાન, સત્પુરુષ, આપણે અને બુદ્ધિ, બુદ્ધિને પછી આપણી પાછળ ચલાવવાની છે. જો ભગવાન, બુદ્ધિ અને આપણે, ભગવાન, સત્પુરુષ, બુદ્ધિ અને આપણે, તો થાય શું? બુદ્ધિ, બુદ્ધિમાં 2 વસ્તુ રહેલી છે. પ્રથમના 12મા વચનામાં મહારાજે કહ્યું, નિશ્ચય અને અનિશ્ચય, શંકા. બુદ્ધિમાં 2 વસ્તુ છે. બુદ્ધિ કેવી છે? કોઈ તમને કે આ ડૉક્ટર બહુ સારા છે, જજો ને સારું થઈ જશે, તમને મટતું જ ના હોય, હા, તમે નક્કી કર્યું હોય કે આ વૈદ્ય પાસે જઈશ એટલે સારું થઈ જશે. એમના એક લંડનના હરિભગત છે, તો એને કંઈક પ્રોબ્લેમ હતો, પછી ઇન્ડિયા ગયા, એક બહુ મોટા વૈદ્ય છે, એટલે બતાવ્યું, સંતોએ કીધું કે આ વૈદ્ય પાસે જાઓ, સારું થશે. એટલે હરિભગત ગયા, દવા લઈ આવ્યા, ત્યાં ગામમાં કોઈ એમને ભેગો થયો. કોની દવા લાવ્યા? હોય કે ના સારું થાય, એના કરતાં તમે છે ને એક બીલીપત્રનું પેલું ફળ આવે ને એ લઈને રોજ તમે ઘસીને પીવો તો સારું થઈ જશે. બાકી આનથી ના થાય, આને તો તમે બીજા 2 હું તમને ફોન નંબર આપું, લો કરો કોલ. હવે વૈદ્યની દવામાં કેવું હોય કે વૈદ્ય છે ને એ તમારી ઉપર 4-5 પ્રકારની દવાનો પ્રયોગ કરે, કારણ કે તમારું બોડીને શું સેટઅપ આવે છે, જે દવા મને લાગુ પડે તમને ન પણ લાગુ પડે. એટલે વૈદ્યો શું કરે, અઠવાડિયાની દવા આપે. હવે આ વૈદ્ય અઠવાડિયાની દવા દીધેલી પ્રયોગ માટે, પછીથી ના થાય તો બીજી દવા. એ પહેલાં તો ઓલાએ કહી દીધું કે આ 2 જગ્યાએ ફોન કરી લો, 40,000-40,000 રૂપિયા લઈ લીધા છે અને હજુ એ લોકોને મટ્યું નથી, પતી ગયું. ઓલા ભાઈએ દવા બંધ કરી દીધી. 3 મહિના પછી ભેગા થયા. મેં કીધું પેલી દવાનું શું થયું? દવા લીધી છે જ કોણે સ્વામી કે? મેં કીધું કેમ? તો કે ગામમાં ગયો તો એક જણાએ આવું કીધું, બીલીપત્ર કશો. અરે મેં કીધું હોતું હશે, કોઈ એકને તો ફોલો થાવ, પહેલાં વિચારો. 1 જગ્યા ભાઈ 3-4 દવાનો પ્રયોગ કરો ને ફેલ જાઓ તો બીજા વૈદ બદલો. વૈદ તો બહુ છે, પણ તમે તમારી જાતે ઊંટ વૈદુ કર્યા કરશો ગમે એની સલાહ લઈને. તો અમે બીમાર થઈએ તો ડૉક્ટરે દવા દીધી હોય ને બીજા 20 ડૉક્ટર આવીને દવા દઈ જાય તો કઈ દવા લેવી મને કહો તો?
અમારે ઘણી વખત થાય અમુક સંતો દયાળુ હોય, બધાને હાચવી લે, અને મને કોઈ આવે કે સ્વામી બીમાર ભાઈ મારી દવા છે તમે મને ના દેતા, મારી પાસે છે, હું જે ડૉક્ટર પાસે ગયો હોય ત્યાંથી દવા લઈ આવ્યો છું, પણ ઘણી વખત અમુક સંતો દયાળુ હોય તે એક આવશે, સ્વામી એપલનો સિરપ પીવો, સ્વામી આ વિનેગરવાળું પીવો, સ્વામી આ ગૌમૂત્ર પીવો, સ્વામી આની અંદર તમે રોજ હળદર સૂંઠને મધ જમી જાઓ એટલે કાંઈ ના થાય, સ્વામીને 10 પ્રકારના વૈદ મળે, સ્વામી બીમાર હોય એનાથી વધારે બીમાર થઈ જાય. દવા પણ એકની જોઈએ. પછી એ ડૉક્ટરને ઓળખી લીધા, વૈદને ઓળખી લીધા. હમણાં જ અમારા આ ચિરાયુ ભગતને બધા હમણાં ગયા ઇન્ડિયાને દવા કરે છે, તો હમણાં પેલા જઈને મેં જોયો ને સાકોસોમાં, હું જોતો રહ્યો, મેં કહું હારો આ છોકરો એ જ છે, આટલો બધો જાડો થઈ ગયો. મેં કીધું આ કેમ જાડો થયો ભગત? કીધું મને કે સ્વામી હમણાં એક દવા લીધી, દવાને લીધે એ થાય છે, પણ એને બધો ફેર પડવા લાગ્યો. હવે જે વૈદ પાસેથી એમને દવા લીધી એની પાસેથી જ ભગતે દવા લીધી, તો હજુ એને હજુ ફેર નથી પડતો, પણ છોકરાને ફેર પડી ગયો. એટલે વૈદ તો સાચો, પણ કદાચ આની તાસીર જે દવાની હોય મળતી ના હોય તો બીજી દવા. સમજાય તમને? હવે જો એ તો એમનો છોકરો દેખાય છે રિઝલ્ટ, પણ ના દેખાયું છોકરાનું રિઝલ્ટ, તો તરત એમ થાય કે ઓલા કહેતા હતા કે બે કેસ ફેલ ગયા એટલે આપણું એવું છે ફેલ છે. પેલો તો સાચો છે વૈદ, પણ તોય ફેલ જાય. એટલા માટે ભગવાન સ્વામિનારાયણ સર્વોપરી છે, આ મહારાજ વિના બીજો કોઈ ભગવાન નથી. આ વાતની ગાંઠ એવી જોરદાર પડવી જોઈએ કે હજારો જાતના આપણને કોઈ શાસ્ત્રો લઈને સમજાવવા આવે, પણ મૂઢપણું, બસ સ્વામિનારાયણ ને સ્વામિનારાયણ. આપણે જે સત્પુરુષને બધી રીતે ઓળખ્યા હોય, મીનનું ટીપુ, આવા સાધુ બ્રહ્માંડમાં ક્યાંય નથી. બુદ્ધિને પાછળ ભગવાન, મોટા પુરુષ, પછી આપણો આત્મા ને પછી બુદ્ધિ. આટલું જો હોય ને કલ્યાણના માર્ગમાં વિઘન નહીં. ભગવાન, મોટા પુરુષ, ભગવાનના સંતો ભક્તો, એની દિવ્યતા, અને આપણે, આપણો આત્મા અને આપણી બુદ્ધિ. કારણ કે બુદ્ધિમાં બધું જ રહેલું છે. એટલે બુદ્ધિથી તો એટલું જ સારું, બુદ્ધિ તો એક શસ્ત્ર જેવી છે. જો તમે એ શસ્ત્ર કેવું છે, તમારા હાથમાં દાતરડું હોય તો એ ઘાસ કાપવાય કામ લાગે, અને જો ઊંધું પડે તો ગળું આપણું પોતાનું પણ કપાઈ જાય. ચપ્પુ હોય એ શાક સુધારવામાંય કામ લાગે, અને જો ભૂલથી આંગળી પર વાગી જાય તો આંગળી પણ કપાઈ જાય. એમ બુદ્ધિ છે ને એ ચપ્પા, તલવાર, કરવત, દાતરડું અને ફરસી જેવી છે. એ કલ્યાણના માર્ગની વાળો સાફ કરવામાંય કામ લાગે, અને જો બુદ્ધિને બીજી બાજુ દોડે ને તો એ વાળો કલ્યાણના થોરિયા ઊભા કરવામાંય કામ લાગે. એ બુદ્ધિનું કામ એવું છે, આપણને કાપી નાખે, બાજરો કાપી નાખે ને વાળ વધારી દે, બોલો, એવી છે. માટે એને પાછળ રાખવી પડે. એટલે અહીં સ્વામી કહે છે આ વાતને કોઈ મૂરખ હશે ને એ નહીં માને કે આખી જિંદગી ગાળો દીધી તોય સ્વામિનારાયણ આવે. આવે ભાઈ, મહારાજ એવા દયાના સાગર છે, આવે. આવા મહારાજ દયાળુ આપણને મળ્યા. અધમ જાતિ રે ઉદ્ધારી બહુ નારીને રે, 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 જેને નિંદે શાસ્ત્ર વેદ પુરાણ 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 રે, ગુણને અવગુણ રે નાથ ગણતા નથી રે, ગુણને અવગુણ રે નાથ ગણતા નથી રે, શરણે આવ્યા નાચે શ્યામ સુજાન રે, શરણે આવ્યા નાચમ સુજાન રે, અધમ જાતિ રે ઉદ્ધારી બહુ નારીને રે, અધમ જાતિ રે ઉદ્ધારી બહુ નારીને રે. ગામ મેમકાની બે ડોશીઓ લોયાની અંદર આવી. બે ડોશીઓ એક કણવી હતી ને એક રજપૂત હતી.
એ બે બાઈઓ લોયામાં આવીને મહારાજના દર્શન કરવા આવી. ઓલી કનબીબાઈ જે હતી એને મહારાજને કીધું, હે મહારાજ, મરું ને ત્યારે તમે મને તેડવા આવજો. સત્સંગી નહોતી હા, પણ એને એવું સાંભળેલું, અભંડોશ્યો, એને એવું સાંભળેલું કે સ્વામિનારાયણ અંતકાળે લેવા આવે છે, ઢોરને લેવા આવે છે. મહારાજની વાત તો એવી પ્રસિદ્ધ થઈ ગઈ હતી કે શ્રીજી મહારાજ અંતકાળે પશુને પણ લેવા આવે છે. એટલે શ્રીજી મહારાજે પ્રથમના 21માં વચનામૃતમાં એમ કીધું કે આ સત્સંગમાં તો પશુનું પણ કલ્યાણ થાય છે. પિનાક ભગત, તમને બહુ ગોખાવતો પહેલાં, આ સત્સંગમાં તો પશુનું પણ કલ્યાણ થાય છે તો મનુષ્યનું થાય એમાં શું કહેવું? ઢોરનાય કલ્યાણ થાય છે. અહીં તો બળદ ધામમાં જાય છે, બકરી ધામમાં જાય છે, સર્પ ધામમાં જાય છે, સાપ પણ ધામમાં જાય છે. તો આ સત્સંગની અંદર જો પશુનું કલ્યાણ થતું હોય તો મહારાજ કે મનુષ્યનું થાય એમાં શું કહેવું? પણ એકાંતિક થવું એ દુર્લભ છે. કલ્યાણ માટે તો કોઈ ચિંતા જ નથી. અહીં તો સ્વામિનારાયણનું એક વખત આવી ગાળો દેતી હોય એનું થાય તો તમને લાગે છે આપણામાં કોઈ પ્રોબ્લેમ આવે એવું? ગાળો દેતી હોય એને જો મહારાજ લેવા આવે તો આપણા કલ્યાણમાં કોઈ ખામી ઊભી થાય એવું તમને લાગે છે આ પ્રસંગ પરથી? કોઈને લાગતો હોય તો કહો મને આંગળી ઊંચી કરીને. કોઈને નહીં લાગે, પણ કલ્યાણમાં ખામી ઊભી નહીં થાય. પણ જો ચોટેલા અહીં આગળ હોઈશું, વાસના અહીં હશે તો મહારાજ લઈ જશે તો એ જવાય નહીં. એકાંતિક નહીં થયા હોઈએ તો ભગવાનના ધામમાં પણ બેસાય નહીં, બેસાય નહીં. વાત તો બહુ ઊંચી થાય, મૂર્તિના દર્શન તો બહુ ઊંચા છે, પણ બેસાવું જોઈએ ને. આ ઘનશ્યામ મહારાજ તો બહુ રૂપાળા છે, આપણને ખેંચે એવા છે, પણ 10 મિનિટ, 15 મિનિટ, અડધો કલાક બેસી શકીએ, પણ 10 કલાક આમ બેસવું હોય તો? ગમે એટલા શણગાર કર્યા હોય મહારાજે અને ગમે એવા રૂપાળા ને ગમે એવું, તો આપણે આમ બસ 5 કલાક મહારાજની સામે આમ જોયા જ કરવું, જોયા જ કરવું, જોયા જ કરવું. ક્યારેક પ્રેક્ટિસ કરવી જોઈએ. અક્ષરધામમાં અખંડ ભગવાનની સામે જોવાનું છે. હવે અક્ષરધામમાં પ્રેક્ટિસ તો અહીંથી થોડીક તો કરવી પડે ને. સિટીઝન થવા 100% પ્રેક્ટિસ કેવી કરીએ છીએ? ABCD ના આવડતી હોય, બા દાદાઓને ABCD ના આવડતી હોય તોય 100 પ્રશ્નો એવા જોરદાર તૈયાર કરે કે ના પૂછો વાત. 80 વર્ષે, 70 વર્ષે, દાદા શું કરો છો? પરીક્ષાની તૈયારી કરું છું. 70 વર્ષે દાદા? હા, 70 વર્ષે દાદા. ABCD ના આવડે ને તોય ભાઈ કરવી તો પડે ને, 100 પ્રશ્નો તો મોઢે કરવા જ જોશે. કેવી તૈયારી કરીએ એની? અહીંના સિટીઝન થવાની તૈયારી, અક્ષરધામના સિટીઝન થવા માટેની તૈયારી આપણી કેટલી, એના માટેની પ્રેક્ટિસ કેટલી? બસ આટલું જ અનુસંધાન રાખવાનું જે ભૂલાઈ જાય છે કે અક્ષરધામની શું સિચ્યુએશન છે, ત્યાંની શું ડિમાન્ડ છે, ત્યાં શું માગે છે એ લોકો આપણી પાસે, કયો પ્રશ્ન માગે છે ભગવાન? ત્યાં એક જ ક્વેશ્ચન છે, મૂર્તિની હામું જોવાની ટેવ પડી છે? આ જ પ્રશ્ન છે ને, બીજો કોઈ પ્રશ્ન જ નથી. હો પ્રશ્ન નથી, એક જ પ્રશ્ન, મારી હામું જોવાની ટેવ પડી છે? મને તો તમારી હામું જોવાની ટેવ પડી છે. તમે ક્યારેય પણ એવું જોયું કે તમે આવીને ભગવાન આડું અવળું જોતા હોય? જોયું ક્યારે? સાચું બોલો, જોયું ક્યારે? તમે ગમે ત્યારે આમ, તમે ગમે ત્યાં ખૂણામથી જોવો, આમથી જોવો, પણ ભગવાન કોઈ દી આમ આડું અવળું જોવે? અને આપણે જય સદગુરુ સ્વામી રામકૃષ્ણ ગોવિંદ જય જય ગોવિંદ જય જય ગોવિંદ. જો તો ખરા આપણી ભક્તિ. સ્વામિનારાયણ સ્વામિનારાયણ સ્વામિનારાયણ. શું થયું તમારે? પછી વહુ જતી રીતે આવી ગઈ પાછી? સ્વામિનારાયણ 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 સ્વામિનારાયણ. બંધુ સહજાનંદ સ્વરૂપ અનુપમ સાર ને રે લોલ. હા, પેલી જમીન લઈ લેજો હા, એ જતી ના રે. હે પ્રભુ, આ આપણી ભક્તિ. આ તો હું ફક્ત આપણો ગ્રાફ બતાવું છું, માફ કરજો. તમને થાય કે સ્વામી ક્યારે જોવા આવ્યા, હું જોવા નથી આવ્યો. પણ આ આપણી ભક્તિ, ભગવાન છે એ આપણી સતત સામું જોઈને બેઠા છે, અને જીવ છે કે જેને છૂટવું છે ભવાટીમાંથી, એને છોડાવવાવાળો આ જ છે, એની હામું જોવાનું મૂકીને કેટલી જગ્યાએ જોવે છે. તો ભગવાનને કાંઈ ગમતું હશે? અંત્યનું 25મું વાંચજો જ ખરા, અંત્યનું 25મું વચનાવત વાંચજો. રાજબા કે મહારાજ તમને કેટલું ગમે ને કેટલું ના ગમે, તે મહારાજે એ પ્રશ્નના જવાબમાં જે કીધું છે વચનાવૃતમાં, મહારાજ કે અમારા દર્શન કરતા હોય, અમારી આરતી થતી હોય, સ્તુતિ થતી હોય ને અમારા દર્શન કરતા હોય ને, એને મૂકીને કોઈ આડું અવળું જોવે ને,
महाराज के एवी खींच चढ़े के सिंहासन माथी उतरी ने काई के नु ताड़न करिए। महाराज के हूँ करिए, साधु थया, साधु थया। आपड़े भगवान नी सामु जोवानु चुकिए छे, पण भगवान आपड़ी सामु जोवानु क्यारे चुकता, क्यारे आड़ू आड़ू जोता नथी। जो तो खरा अखंड आम बस तमारी हामुज। गुणादितानंद स्वामी एटले पोतानी वातों मां लख्यू, बालमुकुंदास स्वामीए लख्यू, स्वामी बोल्या के भगवान तो अखंड जीवनी हामु जोईने बैठा छे, कौन मारी हामु जोवे छे। भगवान एवुं जोईने बैठा छे, कौन मारी हामु जोवे छे। एनी एनी श्रद्धा तो जुओ तमे। वीकडेज मां भगवानी हामु जोवा वाळा अहीं हामे केटला, दादाओ बे अने साधु साथ, तो भगवान वीकेंड मां तमारी वाट जोए के आटला बधा मारा भक्तो आवशे अने मने दर्शन देशे। વાટ જોવે, વીકેન્ડની અંદર વાટ જોવે, બોલો કેવા દયાળુ। નહીં તો આવડા મોટા હોય, આપણે જો ભગવાનની જગ્યાએ હોય ને, અને આપણને કોઈ વીકમાં એક જ વખત મળવા આવતા હોય ને આટલા બધા, તો આપણે શું કહે, કોઈ કિંમત નથી, હાલો અહીંથી, આ લોકોને ક્યાં કિંમત, એમાં પાછા આડું અવડું જોવે ને કોઈ તો ના ગમે। આ હું કથા કરતો હતો નહીં, અવાજ થાય તો હું કેમ કહું કે ભાઈ અવાજ ના કરશો, તો ભગવાનને કેવું થતું હોય, આપણને આટલું બધું થાય ભગવાનને કેવું થાય। પણ તોય મહારાજ બધું ચલાવે, બધું ચલાવે, બધું ચલાવે। આટલા મોગા મહારાજ, એ આટલા સોગા, હું એ સમજાવવા માગું છું કે આપણું વર્તન જો, કે આપણે ભગવાનની કિંમત કેટલી સમજેલા હોઈએ। હું ઘણી વખત એક દ્રષ્ટાંત આપું છું, તમારા ખિસ્સાની અંદર $1,00,000 હીરો હોય ખિસ્સામાં, આટલો જ હીરો હોય પણ $1,00,000 છે, અને તમે ખિસ્સામાં મૂક્યો છે। આ સભામાં કોઈ ચોર નથી આવ્યો, કોઈ ખિસ્સા કાતરું નથી આવતો, બરાબર ને? પણ તમે આમ સભામાં બેઠા હો, જપ્યું હોય ને, માળાય હોય ને, ગમે એવી ભ્રમ સભાની વાતો હાલતી હોય, હાલો, પણ આમ વૃત્તિ ક્યાં જાય, બોલો તો, હીરામાં, હાથ ક્યાં જાય, બાથરૂમમાં જાવતો હોય, જમવા જાવતો હોય, સ્વામી પાસે બેહો તો એ લાગે સ્વામી ના લઈ લે, હા જોજો, ન્યા હાથ જાય। એ $1,00,000 હીરો કેવી વૃત્તિ ખેંચી લે છે, જોવો તો ખરા। અરે એ વાત જવા દો, હાલો બીજી વાત કહું તમને। તમારા વ્યવહારિક સભામાં આવ્યા હોય, અને તમને ખબર હોય કે સભામાં આવવાના છે આજે, અને તમે કીધું હોય કે આપણે પેલી અગત્યની વાત છે પછી મળી લઈશું સભા પછી, અને તમે સભામાં વહેલા આવીને બેસી ગયા, વ્યવહાર હજુ આવ્યા નથી, તમે જોઈ લીધું આવીને તરત કે હજુ વ્યવહાર નથી આવ્યા, પછી તમે આવીને સભામાં બેઠા, પણ વૃત્તિ ક્યાં જાય, પાછા ફરીને 5 વખત આવી ગયા, થોડું હસી લો, મળીએ છે હમણાં, પછી જો સ્વામી કથા લંબાવી દે ને તો પછી તરત જ સભા પૂરી થાય, સ્વામીને પગે લાગવાના આવે, પહેલાં પહેલાં મળી આવે। આ હું એ સમજાવવા માગું છું કે આપણે ભગવાનની કિંમત, આપણે સત્સંગની કિંમત સમજ્યા છીએ એનું લેવલ, અને આપણને જગત જે પ્રધાન છે એનું લેવલ, બેને આપણે માપ્યા તો કરવું પડશે ને, આપણે માપપટ્ટી લઈને માપવું પડશે, દોરા કઈ બાજુ વધે છે, આ બાજુ વધતા હોય વ્યવહારના તો એને ઘટાડીને સત્સંગના વધારવાના છે, એને માપ્યા વિના તો કોઈને ખબર ના પડે, આમને આમ હાલ્યા જઈએ આંખ બંધ કરીને તો ખબર ના પડે કે આપણા કઈ બાજુના દોરા વધે છે, પણ ભગવાન આટલા દયાળુ છે। ઓલી બાઈ સત્સંગી નહોતી, મહારાજ અંધકાળે લેવા આવશો, રાતે રજપૂત બાઈ હતી ને એ સત્સંગી નહોતી, એને થયું હાલો ને આપણે કહી દઈએ, મહારાજ અંધકાળે લેવા આવજો, મહારાજ કે આવશો, જાઓ ડોસ્યો તમને લેવા, બે પછી લોયાથી ગઈ પાછી, પછી પાછી ગઈ, બે બાઈ સત્સંગી તો નહોતા, તે મહારાજ પ્રથમ ઓલી કનબી બાઈ હતી ને એનો દેહ મૂકવાનો સમય થયો, નથી કંઠી બાંધી, નથી સ્વામીએણ ભજન કર્યું, ફક્ત સાંભળ્યું છે કે આ ભગવાન લેવા આવે છે ને કીધું છે, મહારાજ તો અંધકાળ આવ્યો, મહારાજ તેડવા પધાર્યા, બાઈએ પોતાના દીકરાઓ વગડે ગયા હતા ત્યાંથી તેડાવી લીધા, ગામમાં બધા સત્સંગીઓ હતા બીજા બધાએ, એ બધા એને બોલાવ્યા અને કીધું કે આ મહારાજ મને તેડવા આવ્યા છે, મને જે પ્રમાણે વચન આપેલું હતું એ રીતે ભગવાન તેડવા આવ્યા છે, અને મહારાજે કહ્યું કે અમે તને કીધું તું, અમે તને તેડવા આવ્યા છે એટલું નહીં, આ સોનાનો રથ લાવ્યા છે મારી માટે, ભગવાન સોનાનો રથ લાવ્યા છે, હું રથમાં બેસીને જાઉં છું, એમ કહીને દેહ મૂક્યો એ કનબીબાઈએ, બોલો ભગવાન સ્વામીનું વચન પાલનતા તો જુઓ તમે, સત્સંગી નહોતી તોય, કંઠી નહોતી બાંધી તોય, આ કણબીબાઈ ગઈ એટલે ઓલી રજપૂતબાઈને વિચાર આવ્યો કે હવે મારો અંતકાળ આવશે ત્યારે સ્વામીને આવવાના તો ખરા, એને પાકું થઈ ગયું, એટલે રજપૂતબાઈ હતી
એનો પણ થોડા દિવસની અંદર દેહનો અંતકાળ આવ્યો. તે શું થયું સાંભળજો. આવે એ રજપૂતબાઈને દેહ મૂકવાનો સમય થયો ત્યારે તે બાઈ તો રામાનંદી સાધુના સત્સંગી હતા. કયા સાધુ? રામાનંદી. તેથી એના ધર્મના બાઈ ભાઈ આવીને ભરાઈને બેઠા. છેલ્લો સમય હોય ત્યારે બધા આજુબાજુમાં આવી જાય, સમજ્યા, કયા વધારે લઈ ના જાય એમ, કંઈ પહેરેલું હોય તો કાઢી લો. બાઈ ભાઈ બધા ભરાઈને બેઠા આજુબાજુમાં. પ્રથમ તો તેને સાધુના દર્શન થયા. રજપૂત બાઈને પહેલાં કોના દર્શન થયા? સાધુના દર્શન થયા. જે ભગતે મને પ્રશ્ન પૂછ્યો તે સાંભળી લેજો આ પ્રસંગ. હા, સાધુના દર્શન થયા બાઈને, સત્સંગી નથી એવી બાઈને સાધુના દર્શન થયા. પછી એ બાઈ બોલી, આ સાધુ મને તેડવા આવ્યા છે. ત્યારે તેની પાસે બેઠા હતા એમને જાણ્યું જે આપના રામમોલના સાધુ આવ્યા છે, માટે ચાલો સ્વામી એના સત્સંગી જ્યારે હોય ત્યારે બોલે છે કે અમને સ્વામી એને તેડવા આવે છે અને અમારા સાધુ આવે છે, આપણે એમને કહી દઈએ કે અમારા રામાનંદી પંથમાં અમારા સાધુઓ તેડવા આવ્યા છે, ચાલો કહી દઈએ સત્સંગીઓને. તે બધા સત્સંગીઓને બોલાવીને ભેગા કર્યા કે જુઓ તમારા સાધુ એકલા નહીં, અમારા સાધુ તેડવા આવે છે. જો આ રજપૂત બાઈ બોલે કે સાધુ આવ્યા છે એમ એમ વિચારીને સત્સંગી બાઈ ભાઈને બોલાવીને વાત કરી, જુઓ અમારા સાધુ પણ તેડવા આવ્યો છે. હું બેઠો પ્રસંગ વાંચું છું, હું તો તમને મોઢે કહી શકું એમ છું, પણ હું એટલા માટે વાંચું છું કે તમને ખ્યાલ આવે કે સ્વામી ગપગોળો નથી નાખતા, શાસ્ત્રની વાત બેઠી બોલે છે. ત્યારે સત્સંગી તે બાઈને પૂછ્યું, તમને કોણ તેડવા આવ્યું છે? ત્યારે બાઈ બોલે, આ સ્વામિનારાયણના સાધુ આવ્યા છે. કોણ આવ્યું છે? સ્વામિનારાયણના સાધુ આવ્યા છે. આ કરુણાનો અવતાર, આવા મોટા મહારાજ. હું તો એટલું જ કહું વાલા ભક્તો, કરોડો જન્મની આપણી જો કોઈ મિલકત હોય ને તો આ મહારાજ છે. આ જગતના કોઈ વ્યવહારને પ્રધાન ન થવા દેતા. હું તમને હસતા હસતા વાત કરું છું, પણ આ મહારાજ જે મળ્યા છે ને, ગજબના મળી ગયા છે. હું તો તમને કરબદ્ધ પ્રાર્થના કરું લોયાધામ પરિવારના ભક્તોને, મહારાજની અંદર આંધળી ગાંઠ મારજો, આંધળી ગાંઠ. આ સ્વામિયાણ સિવાય કોઈ ભગવાન જ નથી. એ ભગવાનને છોડવાનો કોઈ દી મનમાં સંકલ્પ ના કરતા, એ ભગવાનમાં ક્યારેય શંકા કુશંકા કરતા જ નહીં. એ પુરુષોત્તમ નારાયણ છે, તે છે જ. જગત આખું માને કે ન માને, જગત આપણને ગમે એવું કે તમે સ્વામિનારાયણની આ છો, પણ સ્વામિનારાયણને સ્વામિનારાયણ એના જેવું કોઈ નથી. વાત નક્કી છે, એની ગાંઠ બહુ પાકી માનજો. કારણ કે આટલા દયાળુ મહારાજ આપણને આટલી દયા એ કરીને સહેજે મળી ગયા છે ને, એટલે આપણને કદાચ આમ એવું લાગે કે આપણે જગતના લોકો જેમ સત્સંગ કરીએ છીએ એમ આપણે કરીએ છીએ. આપણને કદાચ લાગે જગતના લોકો મંદિર જાય છે એમ આપણે જઈએ છીએ. આપણને લાગે જગતની અંદર જેમ સાધુઓ મળ્યા છે એમ આપણને સાધુઓ મળ્યા છે. ના, ગુણાતીતાનંદ સ્વામી કે આ ભગવાનને આ સાધુ પૃથ્વી પર આવ્યા નથી ને આવશે પણ નહીં, આ તો આ જન્મે આપણને મળી ગયા છે એવા ભગવાનને એવા સાધુ જે ધામના જ છે. આ લોકના છે જ નહીં, આ લોકના છે જ નહીં, આ લોકના જ નથી. ભૂલી જઈએ આ લોકના છે. દેહભાવવાળા કદાચ દેખાતા હોય, આ લોકના નથી. આ લોકના હોય ને એની ક્રિયા આવી ન હોય, આ લોકના હોય ને એનું બોલવું એવું ન હોય, આ લોકના હોય ને એનું ખાવું એવું ન હોય, આ લોકના હોય ને એનું જોવું એવું ન હોય. ચલની અલૌકિક, મલની અલૌકિક, બધું જ અલૌકિક છે આ સત્સંગમાં. આ સત્સંગની દિવ્યતા કેટલી છે, કેટલી ગજબની દિવ્યતા છે, કેટલી ગજબની. માટે એક ગાંઠ મારી રાખજો કે આ મહારાજ, આ મહારાજ, આ મહારાજ, આ મહારાજ, આ મહારાજ, આ મહારાજ, બસ એક જ રટન. અને મહારાજ જે કરશે ને, મહારાજ જે સમજાવશે ને, એવું કોઈ નહીં સમજાવી શકે. પુરુષોત્તમનો નિશ્ચય પુરુષોત્તમ વતે જ થાય, ભગવાનનો નિશ્ચય ભગવાન જ કરાવે, કોઈની તાકાત નથી એ કરાવી શકે. એવા મોટા મહારાજ મળ્યા છે. આવા પ્રસંગો વાંચીએ ને હૃદય ભરાઈ જાય કે આ પુરુષોત્તમ નારાયણ કેવા મળ્યા. કુસંગી બાઈ હોય એને ખાલી વચન દીધું, જા હું તને લેવા આવીશ. હવે એને કોલ દેતા હોય ને ખોટા ના પડતા હોય, આપણે તો સત્સંગી છીએ, આપણે તો એના આશ્રિત છીએ, આપણે તેના ખોળામાં બેઠા છીએ, આપણે તો મોટા પુરુષોના ખોળામાં બેઠા છે, એના કોલ દીધેલા છે કે તમારા કલ્યાણ થયા છે, તો આપણે શું કરવા નાપાક રહેવું? જગતને ગૌણ કરીને પુરુષોત્તમને આ જન્મે ભજી લેવાના, છાતી કાઢીને ભજી લેવાના સ્વામિનારાયણને. ક્યારેય કોઈનાથી શરમાવું નહીં, ક્યારેય એક ડગલું પાછું નહીં પડવું, આગળ ને આગળ વધવું સ્વામિનારાયણના માર્ગે. મહારાજ આપણને જોઈને આમ ખીલ ખીલાટ હસી પડવા જોઈએ, મહારાજ આપણને જોઈને નાચી ઉઠવા જોઈએ, મહારાજ આપણને જોઈને દોડવા જોઈએ. એવા જીવન, એવી વૃત્તિ, એવી ભગવાનની આજ્ઞા પાડવાની તાન તમને બધાને છે, પણ હું વારે વારે એટલા માટે ચેતવું છું કે આ જગત એટલું ખરાબ છે, આ સંસારની અંદર એટલો બધો ઉપદ્રવ છે, એની વચ્ચે ક્યાંક સ્વામિનારાયણ છૂટી ન જાય.
कोई कारण के आ मनुष्य नो जन्म वारे वारे मळतो नथी, आवा मोटा सत्पुरुष नो योग वारे वारे मळतो नथी, आवो दिव्य माहौल वारे वारे मळतो नथी, ये छूटी न जाए एनु ध्यान मारे ने तमारे अवश्य राखवू पड़े। સ્વામિયણ ભગવાન કેવા દયાળુ, બોલો ઓલી બાઈને લેવા આવ્યા, બાઈ કે સ્વામિયણના સાધુ મને તેડવા આવ્યા છે, ત્યારે સત્સંગી બાઈએ પૂછ્યું તમને કોણ તેડવા આવ્યું છે, બાઈ બોલ્યા સ્વામિયણના સાધુ આવ્યા છે અને હવે તો મહારાજ પણ પોતે આવ્યા છે, સાધુ આવ્યા અને સ્વામિનારાયણ પોતે આવ્યા, મહારાજ મને કહે છે કે લોયામાં તમને વચન આપ્યું હતું એ સારું તેડવા આવ્યા છે। ત્યારે બાઈનું વચન સાંભળીને ઓલા રામાનંદી જે બધા બેઠા હતા ને બધા ભોઠા પડ્યા, અને બાઈ બોલી સ્વામિનારાયણ હાચા, સ્વામિનારાયણના સાધુ હાચા, સ્વામિનારાયણનો સત્સંગ હાચો અને ભગવાન સ્વામિનારાયણ સર્વોપરી છે, આવા મહારાજ આપણને મળ્યા, માટે મહારાજને તાળીઓથી વધાવો, આવા મોટા મહારાજ, આવા મોટા મહારાજ, આવા મોટા મહારાજ આપણી ઉપર કરુણા કરીને મળ્યા। હે મહારાજ, તમે પણ અમારા અવગુણ બાજુ ન જોઈ અમે તમારા બાળક છીએ એમ મહારાજ રાખજો। કરુણા રસની હજુ એક વાતને એક કડી બાકી છે, મને એમ તો પૂરું કરી દઈશ, પણ આ તો એવો પ્રવાહ છે, આમાં એટલું સુખ આવે કે હું નક્કી કરીને આવ્યો હોય શું અને મહારાજને મોટા કરાવે શું, હું તો એ કરી એ કરું છું। એટલે આપણે કીર્તન પાછા ક્યારેક મહારાજ જ્યારે ઈચ્છા કરશે ત્યારે આગલી કડી ગાશું, આ ત્રીજી કડીને છેલ્લે ગાય અત્યારે કથાને પૂર્ણ કરીશું। અધમ જાતે રે ઉદ્ધારે બહુ નારીને રે, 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 જેને નિંદે શાસ્ત્ર વેદ પુરાણ રે, જેને નિંદે શાસ્ત્ર વેદ પુરાણ રે, ગુણ ને અવગુણ રે નાથ ગણતા નથી રે, ગુણ ને અવગાયે નાથ ગણતા નથી રે, ગુણ ને અવગુણ રે નાથ ગણતા નથી રે, ગુણ ને અવગુણ રે નાથ ગણતા નથી રે, શરણે આવ્યા ના શ્યામ સુજાન રે, શરણે આવ્યા શ્યામ ના સુજાન રે, અધમ જાતે રે ઉદ્ધારે બહુ નારીને રે, અધમ જાતે રે ઉદ્ધારે બહુ નારીને રે, આય અવસર રે દયાળો દયા કરી રે, અવસર રે દયાળો દયા કરી રે, ટાળવાને જન્મ મરણ ના તાપ રે, ટાળવાને જન્મ મરણ ના તાપ રે, વાહને ચડીને રે આવો છો મારા વાલ મારે, વાહને ચડીને રે આવો છો મારા વાલ મારે, નારાયણ નામ જપતા જાપ રે, નારાયણ નામ જપતા જાપ રે, આય અવસર રે દયાળો દયા કરી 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 રે। શ્રી ઘનશ્યામ મહારાજની જય, શ્રીપતિમ શ્રીધરમ સર્વદેવેશ્વરમ ભક્તિધર્મ વાસુદેવમ હરે માધવમ કેશવમ કામદમ કારણમ સ્વામી નારાયણમ નીલકંઠમ ભજે શ્રી ઘનશ્યામ મહારાજ।